આપ સૌને નમસ્કાર, હેપી હોલી। ફૂડઘરમાં મિત્રો તમારું સ્વાગત છે। હોલીની સ્પેશિયલ રેસીપી ફાફડા અને ગાંઠિયા જે દરેક ગુજરાતીના ઘરમાં નોર્મલી બનતા હોય છે। આ વિડીયોમાં આપણે તીખા ગાંઠિયાની રેસીપી મિત્રો જાણીશું। તો વિડીયોની શરૂઆત કરતા પહેલા તમારા ગ્રુપમાં અવશ્ય શેર કરજો, ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। બેલ આઇકન પર ક્લિક કરો જેથી નવો વિડીયો આવે તો તમને જલ્દી ખબર પડે। ચાલો શરૂ કરીએ। સૌપ્રથમ સામગ્રીમાં જોઈએ તો ચણાનો લોટ 1 કિલો મેં ચાળીને અહીંયા લીધો છે। ત્યારબાદ જરૂર મુજબ અજમો એડ કરીશું અને ત્યારબાદ જરૂર મુજબ નમક એડ કરીશું। નમક એડ થઈ ગયા બાદ જરૂર મુજબ લાલ મરચાંનો પાવડર એડ કરીશું। વધારે તીખું પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો। ત્યારબાદ ખાંડેલા લસણવાળું પાણી, જેના કારણે ગાંઠિયા લસણિયા લાગે, એટલે કે લસણનો સ્વાદ તેમાં સારો આવે। ત્યારબાદ સાજીના ફૂલ એડ કરીશું, જેના કારણે ગાંઠિયા એકદમ પોચા બને। હવે ખટાશ લાવવા માટે તેમાં લીંબુ મેત્રો એડ કરીશું। જરૂર મુજબ લીંબુનો રસ એડ કરીએ। ત્યારબાદ 7 થી 8 ચમચી મેં તેલ એડ કર્યું છે, જેને મિત્રો આપણે મોણ કહીએ છીએ, જેના કારણે ગાંઠિયા તૂટે નહીં અને સારા બને। મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। બરાબર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ જરૂર મુજબ પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું। એકદમ પાતળો નહીં અને ખૂબ જ વધારે જાડો નહીં, એ રીતના મિત્રો આપણે લોટ બાંધવાનો છે। તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે લોટ તૈયાર થઈ ગયો છે। તો હવે સેવ એટલે કે ગાંઠિયા પાડવાનું મશીન લઈશું અને તેને અંદરની બાજુએથી તેલ લગાવી લઈશું, જેના કારણે લોટ ચોંટે નહીં અને ગાંઠિયા સારી રીતે પડે। બરાબર આ રીતે મશીનની અંદર લોટ ફિલ કરી દેવાનો છે। હવે મિત્રો ગાંઠિયા તળવા માટે ગેસ ઓન કરી એક પેનમાં તેલ લઈશું। તેલ બરાબર ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં આ રીતે આપણે ગાંઠિયા પાડી દઈશું। તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણે ગાંઠિયા બહાર નીકળી રહ્યા છે। આ રીતે રાઉન્ડ શેપ આપીને તેને કાપી લઈશું। લગભગ 2 થી 3 વાર પલટાવીને તેને મિત્રો ફ્રાય કરી લેવાના છે। તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે। બરાબર આ જ રીતે બધા જ લોટના ગાંઠિયા આપણે બનાવી લઈશું। મિત્રો હોલીની આ સ્પેશિયલ રેસીપી દરેક ગુજરાતીના ઘરમાં લગભગ બનતી હોય છે। રેસીપી તમને કેવી લાગી તેની કોમેન્ટ જરૂરથી આપજો। ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે। તો ચાલો પ્લેટમાં કાઢી લઈએ અને સર્વ કરીએ। બરાબર આ રીતે એકદમ પોચા, નરમ, તીખા અને તમતમતા આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે। વિડીયો અહીંયા સુધી જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર। મળીએ એક નવી રેસીપી સાથે।